Next, JK flip flop. In previous lecture, we have learned about SR flip flop and D flip flop. Next is JK flip flop. Right, the name derived from the founder of integrated circuit, right, founder of IC, Jack Kilby. Name is derived from Jack Kilby's name, J and K. This portion is SR flip-flop. JK flip-flop has total 4 NAND gates. Gate number 3 and 4 has 3 inputs, while 1 and 2 has 2 inputs. Symbol: 2 inputs J and K, 1 clock. 2 inputs J, K, clock. 2 outputs Q and Q bar. Both are complement of each other. Working. This is truth table for JK flip flop. You can represent clock as either 0, 1, or by showing a simple pulse digital clock. If clock is equal to 0 and J and K both inputs are don't care, means 00, 01, 10, or 11, doesn't matter, output will remain no change because there is no gate pulse, so output will not change. First case, clock pulse 1, J0, K0, Qn plus 1 remain as it is, means this is next state and Qn previous state. So next state will be remain same as previous state. Suppose clock 1, J1, K1, clock 1, J0, K1. J0, K1, clock 1. Suppose consider Q is equal to 0. So Q bar must be 1. This 0 is feedback to gate number 4. This 1 is feedback to gate number 3. This 0 is also feedback to gate number 2. And 1 is feedback to gate number 1. Clock 1, J0, K1. So output of NAND gate is 1 because 1 input is 0, right? Similarly, output of third NAND gate is also 1. So here 1, 1, 0, 1. 0 1 1, so 1 remain 1, and this 1 is already feedback to gate number 1 1 1 0, so 0 remain 0. 0 is already feedback to gate number 2, so output of gate number 2 will remain 1. So now our flip-flop is in stable condition. So if we are considering previous output 0, then next output will be 0. Let's consider previous output Q is equal to 1. For the same case, previous output 1. So Q bar must be 0, K 1, J 0, clock 1. This 0 is feedback to gate number 3. This one is feedback to gate number 4. 0 is also feedback to gate number 1. 1 is feedback to gate number 2. Clock pulse 1, 1. So output of fourth NAND gate is 0 because all three inputs are 1, and 0, 0, 1. Output of third NAND gate is 1. So 0 1 0 1 0 1
So output will be 1, right? Because one out of 2, one input is 0. So now previously it was 0, but next it will be 1 because of output of second gate get changed. So both inputs are 1 of first NAND gate, so output will be 0. This 0 is feedback to gate number 2. Input, both inputs are 0 0 0, output will be 1 1, is already feedback to gate number 1. So now our flip-flop is in stable condition, right? So if J0 K1, then our output will be output will always 0. Means if we are applying logic 1 at K input, then flip-flop get reset. So J0 K1 flip-flop will always reset. If J is equal to 1, K is equal to 0, then flip-flop will always set. And last case 1 1, last case 1 1, if both inputs are at logic 1, then our flip-flop will operate in toggle state. Toggle means if previously Qn is equal to 0, then next state will be 1, and if previous state was 1, then next state will be 0. Toggle means 0 no 1 thai, 1 no 0. તો તમે ચેક કરી શકો અહીંયા પોસિબિલિટીઝ એપ્લાય કરીને. સો ધીસ ઇઝ ટાઈમિંગ ડાયાગ્રામ ફોર લેવલ ટ્રિગર્ડ જેકે ફ્લિપ ફ્લોપ, રાઈટ? ધેર આર ટુ ટાઈપ્સ ઓફ ટ્રિગરિંગ, લેવલ ટ્રિગરિંગ એન્ડ એજ ટ્રિગરિંગ. સો ધીસ ઇઝ ટાઈમિંગ ડાયાગ્રામ, ધીસ ઇઝ ક્યુ ક્લોક. જ્યાં સુધી ક્લોક 0 છે ત્યાં સુધી જે કે કંઈ પણ હશે આઉટપુટ ચેન્જ નહીં થશે, રાઈટ? Whenever clock become 1 from 0, then output will change. So here clock is equal to 1, J is equal to 1, K is equal to 0, means if J is equal to 1, then our flip flop will always set. So here set એટલે 1, બરાબર? તો J ને K બંને 1 છે તો શું થાય? ટોગલ થાય, બરાબર? 0 નું 1, 1 નું 0. This is known as race around condition. Okay, we will check what is race around condition. Then clock 1, J0 K1, so flip flop will reset. However, flip flop reset થશે એટલે આ 0 છે, Q જે છે આઉટપુટ છે, બરાબર? ઓર તમે નેક્સ્ટ સ્ટેટ કહી શકો. સો રેસ અરાઉન્ડ કન્ડિશન, what is race around condition? Race around condition that we are going to explain occurs J is equal to K is equal to 1, right? Race around condition will happen when both inputs of JK flip-flop are set to 1, when flip-flop is in toggle mode, right? J is equal to K is equal to 1, then flip-flop will be in toggle mode. When J is equal to K is equal to 1 and clock is equal to 1, hence the JK flip-flop is in the toggle mode and Q become low and Q bar become high. Q become low, Q bar become high. Okay, let's take an example. Q become low, Q bar become high. J equal to 1, clock equal to 1, Q bar equal to 1, right? J is equal to 1, Q is equal to 0, clock is equal to 1, K is equal to 1, Q bar must be 1, clock 1, right? Suppose આ કેસ કન્સિડર કરીએ તો શું થાય? તો કે આ જે 1 છે ક્યાં ફીડબેક છે? અહીંયા છે. આ 0 અહીંયા ફીડબેક છે,
0 અહીંયા પણ ફીડબેક છે, આ 1 અહીંયા પણ ફીડબેક છે, બરાબર. 1 1 1 આઉટપુટ 0, 1 1 0 આઉટપુટ 1, આ 1 અહીંયા આવશે, આ 0 અહીંયા આવશે, બરાબર. હવે 0 1 0 1 તો 1 નું શું થાય, 1 રે, બરાબર. આ 1 જે છે અહીંયા ફીડબેક છે, 1 0 અહીંયા શું થાય, આ 1 થઈ ગયું. અત્યારે 0 ટુ પ્રીવિયસ લેવલ આ 1 એપ્લાય થાય, તો અહીંયા 1 લખીએ, 1 1 તો આઉટપુટ શું થાય, 0 થઈ ગયું. હવે આ 0 છે, આ 0 થઈ ગયું, તો અહીંયા શું ફીડબેક થવાનું, 0, બરાબર. હવે બીજું કેસ જોઈએ તો આ 0 બીજો ક્યાં ફીડબેક થાય, તો કે જુઓ આ 0 અહીંયાથી અહીંયા પણ ફીડબેક થાય ને, આ 0, આ 1 ક્યાં ફીડબેક થાય, અહીંયાથી અહીંયા, તો આ 1 થઈ ગયું, બરાબર. હવે આ 1 અહીંયા ફીડબેક થતો છે, આ 0 અહીંયા ફીડબેક થાય. સપોઝ એવું કન્સિડર કરો કે ક્લોક હજુ એક્ટિવ જ છે, તો 0 1 1 એક ઇનપુટ 0, તો આઉટપુટ 1 થઈ જવાનું, અહીંયા 1 1 1 તો આઉટપુટ 0 થઈ જવાનું, બરાબર. આ 0 અહીંયા આવશે, આ 1 અહીંયા આવશે, બરાબર. હવે 1 0 1 0 તો શું આવે, આઉટપુટ 1 થઈ જાય, તો પ્રીવિયસલી શું હતું, 0 હતું, તો આ 1 થઈ ગયું. આ 1 અહીંયા ફીડબેક થવાનો આવે, તો આ 1, તો 1 1 શું થવાનું, 0 થઈ જવાનું, બરાબર. આ 0 પાછો અહીંયા ફીડબેક થાય, બરાબર, 0 0 પાછું 1 રહેવાનું, બરાબર. પણ પાછું શું થાય, આ 1 જે છે એ ક્યાં ફીડબેક થવાનો, આગળ પર ફીડબેક થવાનો, અહીંયા, સોરી, આ 0 અહીંયા ફીડબેક થવાનો, બરાબર. ને આ 1 ક્યાં ફીડબેક થવાનો, અહીંયાથી અહીંયા ફીડબેક થવાનો, એ જ રીતે આ 0 અહીંયા આવશે, આ 1 અહીંયા જવાનો. હવે આ 3 3 1 છે, ને અહીંયા આઉટપુટ પાછું શું થવાનું, 0 થવાનું, અહીંયા આઉટપુટ 1 થવાનું, પાછું આ 0 ની જગ્યાએ 1 થવાનું, આ 1 ની જગ્યાએ શું થવાનું, 0, બરાબર. ક્યારે, તો કે આ ક્લોક એકદમ કન્ટિન્યુઅસલી સપોઝ એક્ટિવ છે ત્યારે. તો જ્યારે પણ જે ઇઝ ઇક્વલ ટુ કે ઇઝ ઇક્વલ ટુ 1 ને એક્ટિવ ક્લોક છે, તો શું થાય, કન્ટિન્યુઅસલી આઉટપુટ 0 1 0 1 0 1 તે યાદ કરશે, ક્યાં સુધી થાય, કે જ્યાં સુધી ક્લોક એક્ટિવ છે ત્યાં સુધી, બરાબર ને. જુઓ જ્યાં સુધી ક્લોક એક્ટિવ છે ત્યાં સુધી 0 1 0 1 0 1 થયા કરે, બરાબર. તો એને શું કહેવાય, ઇટ ઇઝ કોલ્ડ રેસ અરાઉન્ડ કન્ડિશન, બરાબર. તો રેસ અરાઉન્ડ એક્ઝામમાં ઘણી વખત આવે છે કે વોટ ઇઝ રેસ અરાઉન્ડ કન્ડિશન, બરાબર. ને એવું પણ પૂછે એક માર્કમાં કે રેસ અરાઉન્ડ કન્ડિશન કયા ફ્લિપફ્લોપમાં થાય, તો જે કે ફ્લિપફ્લોપમાં થાય, કઈ કન્ડિશન પર, વેન બોથ જે એન કે આર એટ લોજિક 1, ઓર વેન જે કે ફ્લિપફ્લોપ ઇઝ ઓપરેટિંગ ઇન ટોગલ મોડ. ટોગલ મોડમાં ક્યારે ઓપરેટ થાય, તો કે જે અને કે ઇઝ ઇક્વલ ટુ 1 છે ત્યારે ઓપરેટ થાય. તો જ્યારે જે કે ફ્લિપફ્લોપ ટોગલ મોડમાં ઓપરેટ થાય, ઓર વેન જે એન્ડ કે બોથ આર એટ લોજિક 1, ધેન રેસ અરાઉન્ડ કન્ડિશન અકર. અરે અહીંયા એ જ લખેલું છે, આ એનું વર્કિંગ, ઇટ મસ્ટ બી અવોઇડેડ. સો હાઉ ટુ અવોઇડ રેસ અરાઉન્ડ કન્ડિશન, ધેર આર ટુ પોસિબિલિટીઝ. ફર્સ્ટ, યુઝિંગ એજ ટ્રિગર ફ્લિપ ફ્લોપ, રાઈટ. ધીસ વી આર કન્સિડરિંગ ધીસ ફિનોમિના ફોર લેવલ ટ્રિગરિંગ, રાઈટ. લેવલ ટ્રિગરિંગ મીન્સ આ જે થ્રુ આઉટ જે પોઝિટિવ લેવલ છે એ, રાઈટ. આ પોઝિટિવ લેવલ છે ને આ નેગેટિવ લેવલ છે. થ્રુ આઉટ પોઝિટિવ લેવલ ટ્રિગરિંગ છે, તો થ્રુ આઉટ શું થશે, ફ્લિપફ્લોપ એનું આઉટપુટ ચેન્જ કરે. પણ આ જે લેવલ ટ્રિગરિંગ છે એની જગ્યાએ ખાલી એજ ટ્રિગરિંગ કરી દઈએ, તો જેવી એજ આવે એટલે શું થાય, ફ્લિપફ્લોપ એનું આઉટપુટ ચેન્જ કરે, ને પછી પાછું ચેન્જ નથી કરવાનું. ક્યાં સુધી નહીં ચેન્જ કરે, તો કે જ્યાં સુધી એની નેક્સ્ટ એજ ચેન્જ નહીં થશે ત્યાં સુધી. તો ફર્સ્ટ જે છે એની રેસ અરાઉન્ડ કન્ડિશન અવોઇડ કરવાની મેથડ કઈ છે, બાય યુઝિંગ એજ ટ્રિગરિંગ જે કે ફ્લિપફ્લોપ.
right? Each triggered JK flip-flop. And second, using master slave JK flip-flop. There are two possibilities, right? So here, each triggered JK flip-flop, right? One capacitor is added, one capacitor, one diode and resistor is added in clock pulse, right? So by using this circuit diagram, we can get each triggering, right? Each triggering means it is like this type of spike. બરાબર આપણને એક આવો સ્પાઇક મળશે આ એ જ મળશે ને પછી પાછું શું શું થાય એ એનું વોલ્ટેજ લેવલ જે છે એ ડાઉન થઈ જશે આપણને સ્પાઇક મળશે સો એજ ટ્રિગર્ડ જે કે ફ્લિપ ફ્લોપ બરાબર બધું કન્સ્ટ્રક્શન સેમ છે જસ્ટ ક્લોક જે છે એ ચેન્જ કરેલું છે એન્ડ ઓબ્વિયસલી ટ્રુથ ટેબલ સેમ આવશે And next method, master slave JK flip flop. Master slave JK flip flop. Right, a master flip flop chhe, na slave flip flop chhe. Right, as a slave flip flop, SR flip flop chhe. Master means main chhe, and slave means dummy jevu chhe. Right, duplicate or slave. So here you can see both flip flop have clock pulse. But there is a NOT gate between both clocks, right? There is NOT gate between both clocks means actually what happened? This is clock pulse, right? Actually clock pulse. So, जो आ clock pulse है, तो J पर जरे positive है, बराबर? Positive है, जरे SR પર શું હશે ઝીરો હશે કેમ કે અહીંયા નોટ ગેટ છે તો અહીંયા વન છે તો અહીંયા લોજિક ઝીરો આવવાનું લોજિક ઝીરો આ જે છે એ લોજિક વન રાઈટ લોજિક ઝીરો તો અને જ્યાં સુધી ક્લોક નહીં આપે ત્યાં સુધી એનું આઉટપુટ નથી આવવાનું અને ક્લોક આપીએ તો એનું આઉટપુટ આવે પછી એનું આઉટપુટ આવવાનું નથી બરાબર એનું વર્કિંગ કેવું છે તો એ જોઈએ चलो एक एग्जाम्पल ले लिया सपोज जे जीरो के जीरो क्लॉक वन बराबर क्यू जीरो चलो वन लीए क्यू तो क्यू बार जीरो क्यू वन बराबर तो वन जे छे अहीं फीडबेक थशे जीरो अहीं फीडबेक थशे क्लॉक तो ऑलवेज वन ज छे हवे आ कयो फ्लिप फ्लॉप छे जे के फ्लिप फ्लॉप जीरो जीरो वन आउटपुट वन वन जीरो वन आउटपुट वन बराबर સપોઝ આને ઝીરો કન્સિડર કરો પ્રીવિયસલી તો આ વન ચાલો એને પણ વન કન્સિડર કરો આ ઝીરો બરાબર તો એ વન અહીંયા ફીડબેક થાય આ ઝીરો અહીંયા ફીડબેક થાય વન ઝીરો વન થયું વન વન ઝીરો તો ઝીરોનું ઝીરો જ રહેશે બરાબર હવે આ કયો છે એસઆર ફ્લિપફ્લોપ છે એસઆર ફ્લિપફ્લોપ પર અહીંયા શું આવવાનું વન આવવાનું આ ઝીરો અહીંયા આવવાનો બરાબર હવે અહીંયા આવી ગયું પણ અત્યારે એની ક્લોક આ વન છે તો આ ક્લોક શું આવવાનું ઝીરો હવે અહીંયા ક્લોક ઝીરો છે તો એનું આનું આઉટપુટ કંઈ આવશે નહીં બરાબર આ ઝીરો છે તો એનું આઉટપુટ નો ચેન્જ કેમ કે ક્લોક ઝીરો છે તો આ ફ્લિપફ્લોપ અત્યારે એક્ટિવ છે જ નહીં હવે જ્યારે ક્લોક પલ્સ કેવી રીતની હશે તો કે આ ફૂલ ક્લોક થઈ આ સેકન્ડ ક્લોક થઈ બરાબર તો આ ટોટલ એક ક્લોક થઈ ગઈ સપોઝ આટલી ક્લોક છે તો એમાં કયો ઓન રહેશે માસ્ટર બરાબર અને આટલા ક્લોકમાં કોણ ઓન રહેશે સ્લેવ તો જ્યારે ક્લોક વન ટુ ઝીરો થાય તો આ ક્લોક અહીંયા ઝીરો થાય તો અહીંયા શું થઈ જશે આ વન થઈ ગયું
આ વન થઈ ગયું, હવે એસઆર ફ્લિપ ફ્લોપ એક્ટિવ થઈ ગયો, એસઆર ફ્લિપ ફ્લોપ એક્ટિવ, આ વન, આ ઝીરો, બરાબર. આ પ્રીવિયસલી વન કન્સિડર કરેલું છે તો આ ઝીરો, ઝીરો અહીંયા આવશે, વન અહીંયા આવશે, વન વન ઝીરો, ઝીરો ઝીરો વન, બરાબર. વન વન તો ઝીરો, ઝીરોનું ઝીરો, ઝીરો ઓલરેડી ફીડબેક, ઝીરો ઝીરો વન તો શું થઈ ગયું, વન, વન ઓલરેડી ફીડબેક છે તો આ થઈ ગયું. હા, હવે આ પાછું અહીંયા વન છે તો એ સપોઝ અહીંયાથી અહીંયા ફીડબેક તો થાય છે, બરાબર. આ ઝીરો જે છે એ ક્યાં ફીડબેક થવાનો, અહીંયાથી અહીંયા, અને આ વન જે છે અહીંયાથી અહીંયા ફીડબેક થવાનો. હવે ચેન્જ ફેર ક્યારે પડે, તો કે બંને વન હોય ત્યારે, પણ આમાં એ પણ નહીં ફેર પડે. કેમ? એનું આઉટપુટ ચેન્જ નહીં થશે. કેમ? કેમ કે જ્યારે સ્લેવ યુનિટ ઓન છે ત્યારે આ શું છે, ઓફ છે. હવે આ કયો ફ્લિપફ્લોપ છે, જે કે ફ્લિપફ્લોપ છે આ, બરાબર. આ એસઆર છે, જે કે ફ્લિપફ્લોપમાં બંને ઇનપુટ વન હોય ત્યારે એનું આઉટપુટ ટોગલ થઈને શું થાય, રેસ અરાઉન્ડ કન્ડિશન જનરેટ કરે. ક્યાં સુધી? જ્યાં સુધી ક્લોક એક્ટિવ વન હોય ત્યારે. પણ જો આનો ક્લોક એક્ટિવ વન હોય તો આનો એક્ટિવ, આનો એક્ટિવ ઝીરો હોય, બરાબર. આનો ક્લોક ડિસેબલ હશે, ઝીરો હશે. જ્યારે આનો ક્લોક વન છે ત્યારે આનો ક્લોક શું છે, ઝીરો છે. તો હવે અહીંયા બંને વન આપીએ ને આના આઉટપુટ અહીંયાથી ફીડબેક થઈને ચેન્જ થઈ જાય તો પણ આનું આઉટપુટ ચેન્જ નહીં થાય. કેમ નહીં થશે? કેમ કે એ ટાઈમે આનું ક્લોક ઝીરો છે, બરાબર. તો શું કરે, તો કે આ જે છે એ એનો ડેટા, આનો જે ડેટા છે માસ્ટર યુનિટનો, એ શું કરે, જ્યારે ક્લોક ઝીરો હોય, આ ઇનિશિયલ ક્લોક ઝીરો છે ત્યારે આ યુનિટ શું કરે, એનો ડેટા હોલ્ડ કરી રાખે, બરાબર. ને આ તો ડિસેબલ જ થઈ જવાનું છે, બરાબર. તો બાય યુઝિંગ માસ્ટર સ્લેવ જે કે ફ્લિપ ફ્લોપ, વી કેન અવોઇડ રેસ અરાઉન્ડ કન્ડિશન, બરાબર ને. જે કે ફ્લિપ ફ્લોપ એનું આઉટપુટ રેસ અરાઉન્ડ કેમ આપે, તો કે કન્ટિન્યુઅસલી ક્લોકના લીધે, બરાબર. હવે આનું આઉટપુટ એક વખત અહીંયાથી અહીંયા જતું રહ્યું, પછી ત્યાંથી અહીંયા ફીડબેક નથી થતું, ડાયરેક્ટ સ્લેવના આઉટપુટમાંથી ફીડબેક થાય. એટલે ભલે અહીંયા ક્લોક કન્ટિન્યુઅસલી વન રહે, બરાબર, પણ એ કોનામાં જતું રહ્યું, એસઆરના ઇનમાં જતું રહેશે, બરાબર. તો જ્યાં સુધી હવે ક્લોક નેગેટિવ નહીં થાય ત્યાં સુધી આ આનું આઉટપુટ ચેન્જ નહીં કરે, કે આઉટપુટ આપશે નહીં. જેવું જે જ્યારે આ આનું આઉટપુટ આપે ત્યારે માસ્ટર યુનિટ ડિસેબલ થઈ જાય, કેમ કે ક્લોક ઝીરો થઈ જાય. સમજ પડી? યસ ઓર નો? ધીસ ઇઝ ટાઈમિંગ ડાયાગ્રામ ફોર માસ્ટર સ્લેવ જે કે ફ્લિપ ફ્લોપ. This is clock JK flip-flop with clear and preset, right? Clear and preset. Symbol of JK flip-flop with clear and preset input. Right? Clear and preset inputs are active low. Means, જ્યારે એના પર 0 એપ્લાય કરશું ત્યારે એ એક્ટિવ થશે, અને 1 એપ્લાય કરશું તો એ ડિસેબલ હશે. તો એનું ટેબલ છે, ટ્રુથ ટેબલ, બરાબર. 0 એપ્લાય કરશું તો બંને 0 છે, શું છે એ પ્રોહિબિટેડ સ્ટેટ, કેમ કે એક્ટિવ પણ એનેબલ છે, પ્રીસેટ પણ એનેબલ છે અને ક્લિયર પણ એનેબલ છે, એટલે સ્ટેટ પ્રોહિબિટેડ. આમાં પ્રીસેટ એનેબલ તો પ્રીસેટ થાય, આમાં ક્લિયર એનેબલ તો ક્લિયર પ્રીસેટ એટલે સેટ થાય, ક્લિયર એટલે રીસેટ થાય, બરાબર. બંને ઓન છે મીન્સ બંને વન, તો શું છે પ્રીસેટ ને ક્લિયર ડિસેબલ છે, તો શું કરે જે કે ફ્લિપ ફ્લોપ એનું નોર્મલ ફંક્શન આપશે. Already we have discussed about D flip-flop. Let's move to the T flip-flop. T stand for toggle. SR stand for set reset. D stand for delay. JK jack kill B. Then T stand for toggle flip-flop. Right. So here you can see J and K are both short together and one common terminal is ઇન્ડિકેટેડ બાય ટી, બરાબર. જેને કે બંનેને શોર્ટ કરી દીધા, અને જે કોમન ટર્મિનલ છે એને શું અસાઇન કર્યું, ટી, રાઈટ.
જેટલા નંબર ઓફ વેરિયેબલ એટલા ઇનપુટ્સ, તો ટી એક જ છે તો ટી એક જ આવશે. એસઆર માં બે આલ્ફાબેટ છે તો બે ઇનપુટ આવે. ડીમાં એક જ આલ્ફાબેટ છે, એક જ ઇનપુટ આવશે. જેકેમાં બે આલ્ફાબેટ ટુ ઇનપુટ્સ, ટીમાં એક જ આલ્ફાબેટ છે, એક જ ઇનપુટ આવશે. હવે અહીંયા શું કરેલું છે જુઓ, જે એને કે એને શોર્ટ કરી દીધું, બરાબર. તો જે ફ્લિપ ફ્લોપ થઈ ગયું એ ટોગલ ફ્લિપ ફ્લોપ. હવે આપણે સપોઝ જેકે નું ટ્રુથ ટેબલ લખીએ તો કેવું આવશે. સપોઝ ક્લોક જે કે પ્રીવિયસ સ્ટેટ, સપોઝ ક્યુ એન નેક્સ્ટ સ્ટેટ ક્યુ એન પ્લસ વન, રાઈટ. જે ઝીરો કે ઝીરો ક્લોક ઇઝ ઓલવેઝ વન. રાઈટ, સપોઝ ક્યુ એન ઇઝ ઇક્વલ ટુ પ્રીવિયસલી ઝીરો, નેક્સ્ટ વન, ઝીરો વન, ઝીરો વન, ઝીરો વન. ફર્સ્ટ કેસ, સેકન્ડ કેસ, થર્ડ કેસ એન્ડ ફોર્થ કેસ, રાઈટ. જે ઝીરો કે ઝીરો, નો ચેન્જ, રાઈટ. સો નેક્સ્ટ સ્ટેટ વિલ રિમેઇન સેમ, ઝીરો એન્ડ વન. ધીસ કેસ ઇઝ નોન એઝ નો ચેન્જ, રાઈટ, શોર્ટ ફ્રોમ એનસી. ધેન નેક્સ્ટ ઝીરો વન, કે ઇઝ ઇક્વલ ટુ વન, સો ફ્લિપ ફ્લોપ, જે કે ફ્લિપ ફ્લોપ ઇઝ ઓલવેઝ રીસેટ, સો ધીસ ઇઝ નોન એઝ રીસેટ. J is equal to 1, K is equal to 0, flip flop will always set. So this is set state. And J equal to 1, K equal to 1, if Qn is 0, then Qn plus 1 will be 1. And if Qn is equal to 1, Qn plus 1 will be 0. This is toggle mode. This is set mode, right. So now consider T flip flop, right. So J and K both are short circuited. So if T is equal to 0, then J must be 0, K must be 0. If T is equal to 1, then J must be 1, K must be 1, right. So only two possibilities are there. બરાબર, ખાલી બે જ પોસિબિલિટી છે કે જો T is equal to 0, બરાબર, તો જે ઇક્વલ ટુ ઝીરો, કે ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો એક આ કેસ આવી ગયો, ક્યારે ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો છે ત્યારે ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો, જે ઇઝ ઇક્વલ ટુ ઝીરો, કે ઇઝ ઇક્વલ ટુ ઝીરો, બરાબર. ને ટી ઇઝ ઇક્વલ ટુ વન, તો જે ઇઝ ઇક્વલ ટુ વન, કે ઇઝ ઇક્વલ ટુ વન. તો આ સ્ટેટ આવી ગયું, બરાબર. તો આ બે જે છે એ આમાં નહીં આવશે. કેમ? કારણ કે ટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો થાય તો જે ઇઝ ઇક્વલ ટુ ઝીરો, કે ઇઝ ઇક્વલ ટુ ઝીરો, તો શું થાય? નો ચેન્જ ઓપરેશન પરફોર્મ કરે. ટી ઇઝ ઇક્વલ ટુ વન તો ટોગલ મોડ એક્ટિવ થઈ ગયો. ટી ઇઝ ઇક્વલ ટુ વન તો જે ઇઝ ઇક્વલ ટુ વન, કે ઇઝ ઇક્વલ ટુ વન, તો જે પણ વન છે, કે પણ વન છે, તો આ કેસ આવી ગયો, બરાબર. તો ટોગલ મોડ એક્ટિવ, બરાબર. તો ખાલી આટલું જ આપણે લખીએ તો શું થાય? ક્લોક T, J, K, Qn, Qn plus 1. So T is equal to 0, so J is equal to 0, K is equal to 0. T is equal to 1, so J is equal to 1, K is equal to 1. Previous either 0 or 1, whatever, 0. 0, 0, t is equal to 1, તો j equal to 1, k equal to 1 થાય, આ 0 થાય ને આ 1 થાય, બરાબર. તો j equal to k equal to 0 તો શું આવે? નો ચેન્જ આવે, તો આ 0 નું 0 રહે, 1 નું 1 રહે, બરાબર. t is equal to j ને k બંને 1 થાય, બરાબર.
t is equal to 1 તો qn 0 તો નેક્સ્ટ 1 આ 0 તો આ કયું થઈ ગયું નો ચેન્જ નાને શું કહેવાશે ટોગલ બરાબર તો હવે આને આપણે કરી લખીએ તો આ થઈ ગયું જેકે ફ્લિપફ્લોપનું ટ્રુથ ટેબલ બરાબર આ થઈ ગયું ક્લોક ઓલવેઝ 1 આ થઈ ગયું જેકે ફ્લિપફ્લોપનું ટ્રુથ ટેબલ વેન ટી ઇઝ ઇક્વલ ટુ 0 ફ્લિપફ્લોપ વિલ ઓપરેટ ઇન નો ચેન્જ સ્ટેટ એન્ડ વેન ટી ઇઝ ઇક્વલ ટુ 1 ફ્લિપફ્લોપ વિલ ઓપરેટ ઇન ટોગલ મોડ રાઈટ જુઓ અહીંયા ક્લોક 0 છે તો કોઈ ચેન્જ નથી થવાનું ક્લોક ઇઝ ઇક્વલ ટુ 1 ટોગલ મોડ સોરી ક્લોક ઇઝ ઇક્વલ ટુ 1 ટી ઇઝ ઇક્વલ ટુ 0 નો ચેન્જ સ્ટેટ ટી ઇઝ ઇક્વલ ટુ 1 ડોટ ટોગલ સ્ટેટ આની જગ્યાએ મેં જે આગળ લખ્યું ટેબલ ટ્રુથ ટેબલ એ રીતે લખો તો વધારે ઇઝી રહેશે બરાબર આ ક્યુએન ને ક્યુએન બારને એ લખો એના કરતાં ડાયરેક્ટ લખો કે 0નું 0 રહી છે ને 1 થાય શું થાય એ ડાયરેક્ટ તમે લખી શકો ટી ફ્લિપ ફ્લોપ વિથ પ્રીસેટ એન્ડ ક્લિયર ઇનપુટ સેમ સિમ્બોલ ટી ઇનપુટ ક્લોક ઇનપુટ પ્રીસેટ ક્લિયર વોટ આર ઓપરેટ્સ ઇન એક્ટિવ લો સ્ટેટ મોડ બરાબર જ્યારે બંને 0 હશે ત્યારે એવોઇડ ઓર ઇનવેલિડ ઓર પ્રોહિબિટેડ સ્ટેટ 0 1 0 પ્રીસેટ એક્ટિવ 1 0 ક્લિયર ક્લિયર એક્ટિવ એન્ડ બોટ આર એટ 1 રાઈટ પ્રીસેટ એન્ડ ક્લિયર બોટ આર એટ 1 ધેન પ્રીસેટ એન્ડ ક્લિયર બોટ આર ડીએક્ટિવેટેડ